समाचार ना प्रायोजक छे ब्यूटी जोन फर्स्ट फ्लोर बिजनेस वर्ल्ड शॉपिंग सेंटर जलाराम मंदिर के सामने डीसा ब्यूटी जोन रखे आपको ही 10 फिट। શરૂ થઈ મગફળીની ટેકાના ભાવે ખરીદી, આયોજનના અભાવે ખેડૂતોમાં જોવા મળ્યો રોષ. રાજ્યમાં એકતાની ભાવના વધારવા રાજ્ય સરકારનો પ્રશંસનીય પ્રયાસ. પ્રથમ તબક્કામાં ભવ્ય સફળતા મળ્યા બાદ જિલ્લા એકતા યાત્રાનો થરાદ અને ધાનેરાથી ફરી શુભારંભ. જિલ્લામાં જ ઓલિયા સંત જલારામ બાપાની જલારામ જયંતીની ડીસા પાલનપુર બાદ આજે જુઓ દિયોદર અને ધાનેરામાં કેવી થઈ ઉજવણી. ડીસા કોર્ટે આપ્યો અનોખો ચુકાદો. પાલિકાના પૂર્વ ચીફ ઓફિસર સહિત અન્ય 2 વ્યક્તિઓને દારૂ પીવાના ગુનામાં આપી સરકારી હોસ્પિટલની 1 માસ સુધી સફાઈ કરવાની સજા. હવે જોઈએ સમાચારો વિગતવાર. રાજ્ય સરકારે ટેકાના ભાવે મગફળી ખરીદીની જાહેરાત કર્યા બાદ આજથી રાજ્યના અનેક માર્કેટોમાં ગુજરાત રાજ્ય અન્ન અને નાગરિક પુરવઠા નિગમ દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરાઈ છે. જો કે કેટલાક માર્કેટયાર્ડોમાં હજુ સુધી બારદાન ન પહોંચતા ખેડૂતોનો માલ લેવાનું શરૂ ન થતા ખેડૂતોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. રાજ્યમાં મગફળી પકવતા ખેડૂતોને છેલ્લા કેટલાક વર્ષોથી પોષણક્ષમ ભાવો ન મળતા સરકારે ગત વર્ષથી ટેકાના ભાવે મગફળી ખરીદી કરવાનું શરૂ કર્યું હતું. જો કે ગત વર્ષે નાફેડ દ્વારા ટેકાના ભાવની ખરીદી સહકારી સંસ્થાઓને અપાતા મોટા પાયે ગેરરીતિ થઈ હતી અને વ્યાપક કૌભાંડ બહાર આવ્યું હતું, જેના કારણે સરકારે આ વર્ષે ટેકાના ભાવથી ખરીદીની જવાબદારી નાફેડ મારફત ગુજરાત રાજ્ય અન્ન અને નાગરિક પુરવઠા નિગમને સોંપી છે, જેમાં બનાસકાંઠા જિલ્લામાં કુલ 12 માર્કેટયાર્ડોમાં નિગમ દ્વારા ખરીદી કેન્દ્રો શરૂ કરાયા છે. જિલ્લામાં માત્ર 3000 જેટલા જ ખેડૂતોએ મગફળીની નોંધણી કરાવી હતી. આજથી ખેડૂતોનો માલ લેવાનું શરૂ કરાવવાનું હતું, જો કે અનેક માર્કેટયાર્ડોમાં હજુ સુધી બારદાન ના પહોંચ્યા હોવાથી ખેડૂતોની લાઇન લાગી છે અને 3-3 કલાકથી રાહ જોવા છતાં કેન્દ્રો પર ખરીદી શરૂ ના થતાં ખેડૂતોએ તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો. હા, અમે સવારમાં 5 વાગે આવ્યા, અમને 2 મેસેજ મળેલા રાતે અને આગળની રાતે. તો સવારમાં 5 વાગે લાઇનમાં ઊભા છીએ, હજુ સુધી તોલવાનું કોઈ ઠેકાણું પડ્યું નથી. હજી પેલા પાસ કરે છે, દાણા કાઢે છે ને વજન કરે છે ને એ બધું કરે છે. હજુ કોન્ટ્રો ચાર્જ લગાવ્યો નથી અને કોથળા આવ્યા નથી. કોથળા માટે અહીંયા ઊભા છીએ. અત્યારે અમારે આવી ગયા હતા ટાઈમસર મેસેજ મળવાના કારણે, અને અત્યારે થોડી વારથી એટલે ચાલુ કર્યું આ વજન માપવાનું કે પોતરા તોલવાનું ને બધું. પણ એમાં તો 72 ગ્રામ ઉતરે છે, વજન પૂરેપૂરું આવે છે. પણ આ શું એક હરણમત કરો અમને, ટાઈમસર જે મગફળી દેખીને ભટ હોક્રમ તોલી અને વજન ઘટી નો તરત માપાઈ જાય. પણ હજી તો કે 12 દિન નથી આવી, એના રૂંગા છે કે સાહેબો હાજર છે એના રૂંગા છે કે એને રોવાનું અમારે બારદાન મોડે સુધી આવ્યા ન હોવાથી ખેડૂતોનો માલ લેવાનું શરૂ કરાયું ન હતું. અધિકારીઓને પૂછતા તેઓએ નોંધણી બાદ આજથી મગફળી લેવાનું શરૂ કરાશે, તેમજ દરેક કેન્દ્રો પર બારદાન પહોંચાડવાની જવાબદારી જિલ્લા પુરવઠા વિભાગની છે અને તેઓ દ્વારા પાલનપુરથી બારદાન મોકલી દેવાયા છે, જે આવ્યા બાદ ખેડૂતોનો માલ લેવાનું શરૂ કરાશે. હા, ચાલુ થઈ ગયું છે. સેમ્પલ લેવાના થઈ ગયા, ચાલુ થઈ ગયા છે. ના ના ના, એ આપણા સંડીસર સુધી આવી ગયું, આઈસર ભરીને આ નમૂના પાસ કરે એટલી વારમાં આવી જાય, એટલે આપણે તોલવાનું ચાલુ કરી દઈએ. આખી પ્રોસેસ એવી છે, ઓનલાઈન પહેલાં તો રજીસ્ટ્રેશન કરાવવાનું છે, પછી હેડ ઓફિસથી જેટલા જણ ખેડૂતોને આદેશ આપે, મેલ મોકલે કે ભાઈ તમારે કાલે આવવાનું છે, એટલા જ ખેડૂતો અહીંયા આવશે ને એમને તોલવાનું છે અને બીજે દિવસે એમને ખાતામાં પૈસા જમા થઈ જશે. વર્તમાન સમયમાં સરકાર દ્વારા મગફળીની ટેકાના ભાવે શરૂ કરવામાં આવેલી ખરીદીને જોતા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે સરકાર ટેકાના ભાવનો ફાયદો ખેડૂતોને નહીં પરંતુ વેપારીઓને ખેડૂતોના નામે આપી રહી છે. કારણ કે જો સરકાર ખરેખર ખેડૂતને લાભ આપવા માટે ટેકાના ભાવે ખરીદી શરૂ કરી હોત તો તે 1 મહિના પહેલા કરાવવાની જરૂર હતી.
વર્તમાન સમયમાં મોટા ભાગના ખેડૂતોએ તેમની મગફળી વેચી દીધી છે. સરકાર દ્વારા આજથી એટલે કે 15 નવેમ્બરથી મગફળીની ટેકાના ભાવથી ખરીદી શરૂ કરી દેવામાં આવી છે અને ખેડૂતો પણ પોતાની મગફળી લઈ ખરીદ કેન્દ્રો ઉપર પહોંચી રહ્યા છે. પરંતુ વહેલી સવારથી પહોંચેલા ખેડૂતો અત્યારે સરકાર દ્વારા કરવામાં આવેલા આ આયોજનને લઈ રોષે જોવા મળી રહ્યા છે. ખેડૂતોનો આક્ષેપ છે કે સરકારે જે ટેકાના ભાવથી ખરીદી શરૂ કરી છે તેમાં આયોજનના અભાવે ખેડૂતોને હેરાન થવું પડી રહ્યું છે. વહેલી સવારથી આવેલા ખેડૂતો અત્યારે પોતાની મગફળી લઈ ખરીદ કેન્દ્ર ઉપર તૈનાત છે, પરંતુ અહીં બારદાનના અભાવે ખેડૂતોની મગફળી લેવામાં આવતી નથી. તો સરકાર ટેકાના ભાવ જાહેર કરી અને ખેડૂતોની હામી બનવાનો પ્રયાસ કરી રહી છે ત્યારે સરકારે આયોજન પણ સુદૃઢ બનાવવું એટલું જ જરૂરી છે. અતુલ પટેલ સાથે બીકે ન્યૂઝ ચેનલ માટે હરેશ ઠાકોર. તો આ તરફ પાલનપુરમાં પણ મગફળીની ખરીદીને લઈ ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. મગફળી ખરીદીના પ્રથમ દિવસે ખેડૂતો રોષમાં હતા તો વહીવટીતંત્ર મગફળીની ખરીદી કરવા માટેની વ્યવસ્થામાં જોતરાયેલું જોવા મળ્યું હતું. દિવાળી બાદ આજથી રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે ખેડૂતોની મગફળી ખરીદવાની શરૂઆત કરવામાં આવી હતી. આ વખતે 20 કિલો મગફળીના ભાવ 1,000 રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે. જોકે આજે જિલ્લા મથક પાલનપુરમાં આવેલા નવાગંજ બજાર ખાતે મગફળીના ટેકાના ભાવની ખરીદીની શરૂઆતના પ્રથમ દિવસે તંત્ર દ્વારા મગફળીની ખરીદી માટે કોઈ જ વ્યવસ્થા ના કરાતા ખેડૂતો રોષે ભરાયા હતા. અમે ટેકાના ભાવથી મગફળી વેચાણ કરવા માટે આવ્યા છીએ, ખેડૂતો છીએ. સવારે 8 વાગે આવ્યા છીએ. આ લોકોની કોઈ વ્યવસ્થા હતી નહીં. જોકે એપીએમસી પાલનપુરે સાથ અને સહકાર આપ્યો અને ત્યારે હવે મજૂરોની વ્યવસ્થા એપીએમસી પાલનપુરના સહકારથી મજૂરોની વ્યવસ્થા થઈ છે અને હવે કોમ થાય એવું લાગે છે. નકે અમારે તો રાતવા રહેવાનું હતું, ટ્રેક્ટરનું ભાડું ચડવાનું હતું, પણ એપીએમસી પાલનપુરે સાથ સહકાર ખૂબ આપ્યો કે હવે કોમગીરી થોડી ઝડપથી ચાલુ થઈ છે. ટેકાના ભાવે મગફળી ખરીદીમાં ખેડૂતોનો રોષ ચરમસીમા પર પહોંચે તે પહેલા માર્કેટયાર્ડના સંચાલક દ્વારા મગફળી ખરીદી માટે વ્યવસ્થા ઊભી કરતા મામલો શાંત પડ્યો હતો. ઓનલાઈન મગફળી ટેકાના ભાવે વેચવા માટે 900થી વધુ ખેડૂતોએ નોંધણી કરાવી હતી. મગફળી ટેકાના ભાવથી ખરીદવા માટેની રજીસ્ટ્રેશનની આ સુધીમાં 900 ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. આજે 50 ખેડૂતો મગફળી લઈ અને એપીએમસી માર્કેટયાર્ડમાં આવ્યા છે. ખરીદીની માટે અહીં અમારી ટીમ છે, એમાં ગ્રામસેવક છે, ખેતીવાડી અધિકારી છે, નાફેડના છે. આ બધા દ્વારા ગ્રેડિંગ લઈ અને ખરીદીની કાર્યવાહી શરૂ કરી દીધેલી છે. ડીસા અને પાલનપુરની સાથે સાથે આજે ઇકબાલગઢ ખાતે પણ મગફળીની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી હતી. પરંતુ ડીસા અને પાલનપુરની જેમ અહીં પણ ખરીદીમાં આગોતરા આયોજનના અભાવે ખેડૂતોને હેરાન થવું પડ્યું હતું. આજે ખરીદીના પ્રથમ દિવસે જ મગફળી ખરીદી કરનાર અધિકારીઓ સમયસર ખરીદી સ્થળ પર પહોંચ્યા ન હતા. અધિકારીઓ તો પહોંચ્યા જ ન હતા, પરંતુ સાથે સાથે બારદાન અને તોલમાપની સગવડ ના હોવાથી વહેલી સવારથી મગફળી વેચવા આવેલા ખેડૂતોને ધક્કે ચડવાનો વારો આવ્યો હતો. ડીસા અને પાલનપુરની જેમ ઇકબાલગઢ ખાતે પણ મગફળીની ટેકાના ભાવે મગફળીની ખરીદી માટે માત્ર 28 જેટલા જ ખેડૂતોની નોંધણી થઈ હતી. જ્યારે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના જણાવ્યા અનુસાર અમીરગઢ તાલુકામાં 2,510 હેક્ટર જમીનમાં મગફળીનું વાવેતર થયું હતું અને 41,000 ક્વિન્ટલ મગફળીનું ઉત્પાદન થયું છે. ત્યારે સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા ટેકાના ભાવ ખેડૂતોને કેવી રીતે ફાયદો પહોંચાડી શકે તે સમજી શકાય છે. તેમાંય ખરીદી કેન્દ્રો પર ખરીદીના આયોજનને લઈ સર્જાયેલી અવ્યવસ્થાને લીધે ખેડૂતોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ભાભર તાલુકાના ભોડાળીયા ગામે મામલતદારના અધ્યક્ષ સ્થાને તાલુકાના સનસેડા, મેરા, બરવાળા, ભોડાળીયા, અસાણા, ખારી, પાલડી, કુવાળા અને ખારા ગામનો સેવા સેતુ કાર્યક્રમ આજે ભોડાળીયા પ્રાથમિક શાળામાં યોજાઈ ગયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં અરજદારોની ભીડ જોવા મળી હતી અને અરજદારોને જાતિ આવકના દાખલા, માં કાર્ડ, આધાર કાર્ડ, રેશન કાર્ડ, સુધારણા, આરોગ્ય તપાસ સહિત વિવિધ સરકારની યોજનાઓ અને સહાયના ફોર્મ સ્થળ પર જ વિતરણ કરવામાં આવ્યા હતા. આ સેવા સેતુ કાર્યક્રમમાં ભાભર મામલતદાર એઆઈ પટેલ, નાયબ મામલતદાર પીકે ઓજા, ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી અમિતભાઈ દેસાઈ, સરપંચો, તલાટીઓ તથા તાલુકા પંચાયતના કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં અરજદારો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમનો લાભ લીધો હતો.
બાબા તાલુકાના ચોથા તબક્કાનો સેવા સેતુ આજે બુડાળિયા કામે યોજાયેલ છે, જેમાં અસાણા ખાડીપાલડી, બરવાળા બુડાળિયા, કુવારા, સરેસા, મેરા અને ખારા ગામોના લોકોને આ સેવા સેતુમાં તમામ લાભાર્થીઓને જે જાતિ આવકના દાખલા, મા કાર્ડ જે તમામ કામગીરીઓની અરજીઓ મેળવી લઈને અરજીઓની કાર્યવાહી પૂર્ણ થયેલ છે અને સેવા સેતુ પૂર્ણ જાહેર થયેલ છે. બાબરની સાથે સાથે અમીરગઢ ખાતે પણ આજે બીજા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને તેનો અરજદારોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. સરકારની એક પહેલ છે કે સરકારી કામકાજ માટે લોકોને ધક્કા ના ખાવા પડે અને એક જ જગ્યાએ અને ઓછા સમયમાં લોકોને સરળતાથી સરકારી કામકાજો પૂરા થઈ શકે તે માટે સેવા સેતુ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. અમીરગઢ ખાતે ધનપુરા ગામની પ્રાથમિક શાળામાં યોજાયેલા આ સેવા સેતુ કાર્યક્રમમાં અરજદારોને આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, મા કાર્ડ, રેશન કાર્ડ, ખેડૂતોના ઉતારા સહિત આરોગ્યની ચકાસણી પણ નિઃશુલ્ક કરવામાં આવી હતી. આ પ્રસંગે અમીરગઢ તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી બળવંતસિંહ રાજપૂત, અમીરગઢના મામલતદાર આરોગ્યના અધિકારીઓ સહિત તાલુકા પંચાયતના કર્મચારીઓ અને અરજદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સરકારશ્રીના સેવા સેતુના ચોથા તબક્કાનો પ્રારંભ આજે અમે ધનપુરા ટોળિયા મુકામે સેવા સેતુનો કાર્યક્રમ રાખવામાં આવેલો, તેમાં આજુબાજુના 6-7 ગામના જે સમાવેશ 7 ગામના લોકો બહુ મોટા પ્રમાણમાં લાભ લીધેલો છે. સરકારશ્રીની જે જુદી જુદી 55 પ્રકારની યોજનાઓનો લાભ ઘર આંગણે મળી રહે તે હેતુથી જે આજે આ સેવા સેતુ રાખવામાં આવેલો, તેમાં તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, આજે સરકારશ્રીના આગેવાનો તેમજ સર્વે અમારું તમામ સરકારી વહીવટીતંત્ર બધાએ હાજર રહી અને સરકારશ્રીની જે આજે ઊંડા હેતુ છે એનો એ સંપૂર્ણપણે પરિપૂર્ણ કરેલ છે અને બહુ મોટી પ્રમાણમાં લોકોએ લાભ લઈ અને સેવા સેતુ બહુ સારી અને સુંદર રીતે આજે અત્રેવો યોજેલો છે. તો હું આ પ્રસંગે સર્વે અમારો તમામ તાલુકાનો તેમજ જિલ્લા વહીવટીતંત્રનું તંત્ર તેમજ પ્રેસ રિપોર્ટરો તમામનો હું આ સેવા સેતુમાં જે પણ લોકો અહીં ઉપસ્થિત રહી અને સર્વે હાજરી આપેલી છે તો હું એ સર્વેનો પણ આભાર માનું છું. દર્શક મિત્રો, સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. રાજ્યમાં એકતાની ભાવના વધારવા રાજ્ય સરકારનો પ્રશંસનીય પ્રયાસ. પ્રથમ તબક્કામાં ભવ્ય સફળતા મળ્યા બાદ જિલ્લા એકતા યાત્રાનો થરાદ અને ધાનેરાથી ફરી શુભારંભ. જિલ્લામાં જ ઓલિયા સંત જલારામ બાપાની જલારામ જયંતિની ડીસા પાલનપુર બાદ આજે જુઓ દિયોદર અને ધાનેરામાં કેવી થઈ ઉજવણી. ડીસા કોર્ટે આપ્યો અનોખો ચુકાદો. પાલિકાના પૂર્વ ચીફ ઓફિસર સહિત અન્ય બે વ્યક્તિઓને દારૂ પીવાના ગુનામાં આપી સરકારી હોસ્પિટલની એક માસ સુધી સફાઈ કરવાની સજા. તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ.
એન્જલ. हमेशा ब्यूटी रहने के लिए हमारे पास है ब्यूटी जोन. ब्यूटी जोन जहां मिलेगी आपको एक साथ हर ब्रांडेड कंपनी की सारी कॉस्मेटिक प्रोडक्ट, स्किन केयर प्रोडक्ट, हेयर केयर प्रोडक्ट, ऑल ब्रांडेड परफ्यूम, हॉजियरी आइटम और ब्यूटी पार्लर के लिए ब्यूटी सलून मशीनरी एंड एसेसरीज. फर्स्ट फ्लोर बिजनेस वर्ल्ड शॉपिंग सेंटर, जलाराम मंदिर के सामने डीसा. ब्यूटी जोन रखे आपको ही 10 फीट. यूनिक कलेक्शन लेडीज वेयर, जेंट्स वेयर अने चिल्ड्रन वेयर नो अद्यतन शोरूम. अमारे त्या लेडीज वेयर मा कुर्ती लेगीज, जीन्स टी शर्ट, रेडीमेड ड्रेस अने ड्रेस मटीरियल्स मळशे. जेंट्स वेयर मा पेंट शर्ट, कॉटन पेंट शर्ट, जीन्स टी शर्ट तेमज ब्रांडेड कंपनी ना शूटिंग शर्टिंग ना कापड़ मळशे. चिल्ड्रन वेर मा कुर्ती लेगीज, कैप्री टी शर्ट, पार्टी वेर ड्रेस तथा जीन्स टी शर्ट मळशे. मारवाड़ी कलेक्शन मा चणिया चोली तथा अवनवी डिजाइन मा राजपूती शूट कापड़ तेमज ओढ़ना मळशे. स्थल परमात्मा कॉम्प्लेक्स, लाल चाली रोड, डीसा. સૌ પ્રથમ વાર આધુનિક ટેકનોલોજી નો ઉપયોગ ફાઈબર કોન્ક્રીટ અને પ્રેશર મશીન થી બનેલ પિરામિડ અને સાદા સિમેન્ટ ના થાંભલા. ગુજરાત સરકાર ની સબસિડી માન્ય સંસ્થા ખેડૂતોને 10 વર્ષની વિશેષ ગેરંટી આપે છે. આશાપુરા તારની વાડ, ચિંતા મુક્ત ખેડૂત અને ખેતી. વિશેષ જાણકારી માટે સંપર્ક કરો. કૃષ્ણા મેકઅપ સ્ટુડિયો, લગ્ન તથા શુભ પ્રસંગે બહેનો માટે મેકઅપ તેમજ હેર ટ્રીટમેન્ટ માટેનું સ્થળ. અમારે ત્યાં આઈબ્રો, ફેશિયલ, સ્ટ્રેટનિંગ અને સ્મૂથનિંગ, હેર કટિંગ, હેર સ્પા, બ્રાઇડલ મેકઅપ તેમજ હેરસ્ટાઇલ જેવી તમામ પ્રકારની સુવિધાઓ મળશે. બ્રાઇડલ મેકઅપ તથા તમામ શુભ પ્રસંગો માટે આજે જ અમારી મુલાકાત લો. આવશો ને? કૃષ્ણા હેર બ્યુટી એન્ડ મેકઅપ સ્ટુડિયો. સ્થળ બ્લોક નંબર 12, કર્ણાવતી નગર, મેહુલ સોસાયટીની સામે, એરોડ્રેમ પાસે, કાંટ રોડ, ડીસા. મોબાઈલ નંબર 9634418101. નમસ્તે શૈલેષભાઈ. આવો આવો જિગ્નેશભાઈ. અરે પૂજા બેટા, મહેમાનો માટે ચા નાસ્તો લાવો. એ હા દાદાજી. અરે અમે તળેલું તો ખાતા જ નથી. આ સમોસા તો પૂનમ બ્રાન્ડના સરસિયા તેલમાંથી બનાવેલા છે. એટલે જ તો અમારા દાદાજી 70 વર્ષે પણ તંદુરસ્ત છે. વાહ, સમોસા ખરેખર સ્વાદિષ્ટ છે. હા, પૂનમ સરસિયું દાળ શાક અને અથાણામાં તો ખાસ વપરાય છે. વાહ, તો આપણા છોકરાઓની સગાઈ પાકી. કેમ બેટા? ડબલ ફિલ્ટર પૂનમ સરસિયું તેલ. હોલસેલ તથા રિટેલ માટે સંપર્ક કરો રાજ કોર્પોરેશન, શ્રી રામ ચોક, ગાંધી ચોક ની બાજુમાં. વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. બનાસકાંઠા જિલ્લામાં બીજા તબક્કાની એકતા યાત્રાનો આજથી પ્રારંભ થયો છે. ત્યારે આજે થરાદ ખાતે રાજ્ય સરકારના મંત્રી પરબતભાઈ પટેલે થરાદ તાલુકાના મલુપુર ગામે લીલી ઝંડી બતાવી એકતા યાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. થરાદ તાલુકાના માલુપુરથી પ્રારંભાયેલા એકતા યાત્રાનો રથ થરાદ તાલુકાના જેતડા, આસોદર, રાહ, પોરડુ, વેદલા, દૂધવા અને મોરીલા એમ 8 ગામોમાં ફરી થરાદ પરત ફરશે. એકતા યાત્રાના પ્રારંભે મંત્રી પરબતભાઈ પટેલે સરદાર વલ્લભભાઈ પટેલના જીવનચરિત્ર વિશે લોકોને માહિતીગાર કર્યા હતા. આ એકતા યાત્રાનો રથ થરાદ તાલુકાના મલુપુર પહોંચે ત્યારે તંત્ર દ્વારા છેલ્લી ઘડીએ મલુપુર ગામે રોડની સાઈડના બાવળ કાપવાની કામગીરી હાથ ધરાઈ હતી. જો કે જંગલ કટિંગની કામગીરી મીડિયાના કેમેરામાં કેદ થતાં તંત્ર દ્વારા જેસીબી મશીન બંધ કરી દેવાયું હતું. આ એકતા યાત્રાના આયોજન અંગે મંત્રી પરબતભાઈ પટેલે વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. મિત્રો, એકતા યાત્રાનો બીજો તબક્કો આજથી સમગ્ર રાજ્યમાં ચાલુ થઈ રહ્યો છે.
અમારા બધા જ મંત્રીશ્રીઓને સાથે સાથે અમારા સંવેદનશીલ મુખ્યમંત્રી આદરણીય બીજેપી રૂપાણી સાહેબ પણ આ એકતા યાત્રામાં જવાના છે. બનાસકાંઠામાં આજનો કાર્યક્રમ અહીં થરાદ તાલુકામાં ભરૂપુરથી, અને જે બીજો રથ છે એ પણ અમારા માન્ય મંત્રી શ્રી દિલીપભાઈ ઠાકોર દ્વારા દાદેરાથી બીજો ચાલુ છે. આ એકતા યાત્રાનો સંદેશ કે જે દેશની મહાન વિભૂતિ લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે જે સમગ્ર દેશના 562 રજવાડાઓને એક કર્યા, એકતાનો સંદેશ સમગ્ર વિશ્વમાં જે મિત્રો પહોંચાડ્યો છે, આ વિભૂતિને યાદ રાખવા માટે વિશ્વની ઊંચામાં ઊંચી પ્રતિમા 182 મીટરની દેશના લોકલાડીના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈના હાથે જ્યારે 31 ઓક્ટોબરે એમના જન્મ જયંતિના દિવસે જે મિત્રો સાધુ ભેટ ખાતે તેનું લોકાર્પણ કરે. એકતા યાત્રાના બીજા તબક્કાની શરૂઆત થતા થરાદમાં સરકારના મંત્રી પરબતભાઈ પટેલે લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવ્યું હતું, તો ધાનેરા ખાતે સરકારના મંત્રી દિલીપભાઈ ઠાકોર અને ગુજરાત સ્ટેટ વેર હાઉસિંગ કોર્પોરેશનના ચેરમેન મગનલાલ માળીએ એકતા યાત્રાને પ્રસ્થાન કરાવી હતી. ધાનેરા ખાતે પણ આજે એકતા રથ યાત્રાના સ્વાગત સાથે વિવિધ ગામોમાં કાર્યક્રમો યોજાયા હતા. ગુજરાતમાં નર્મદા ડેમ પાસે બનાવવામાં આવેલી સરદાર પટેલની વિશ્વની સૌથી મોટી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના લોકાર્પણ સાથે ગુજરાત સરકાર દ્વારા સરદાર પટેલને શ્રદ્ધાંજલિ આપવા માટે અને લોકોમાં એકતાનો ભાવ પેદા થાય તે માટે એકતા રથ યાત્રાનું રાજ્યવ્યાપી આયોજન કરાયું છે, જે અંતર્ગત આજે ધાનેરા તાલુકાના ધાખા ગામથી એકતા રથ યાત્રાની શરૂઆત કરાઈ હતી. ધાનેરા તાલુકાના ધાખા ખાતે યોજાયેલા એકતા યાત્રાના શુભારંભ કાર્યક્રમમાં લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સાથેના રથને રાજ્ય સરકારના શ્રમ અને રોજગાર તેમજ યાત્રાધામ વિકાસ મંત્રી દિલીપભાઈ ઠાકોર, ગુજરાત વેર હાઉસિંગ કોર્પોરેશનના ચેરમેન મગનલાલ માળી, બનાસડેરીના વાઇસ ચેરમેન માવજીભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ વસંતભાઈ પુરોહિત, પૂર્વ મંત્રી હરજીવનભાઈ પટેલ સહિત અન્ય રાજકીય આગેવાનો ઉપરાંત જિલ્લા વિકાસ અધિકારી, ધાનેરાના પ્રાંત અધિકારી, ધાનેરાના મામલતદાર સહિત અન્ય અધિકારીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે ગામ લોકો દ્વારા એકતા રથનું ભવ્ય સ્વાગત કરી સરદાર પટેલની પ્રતિમાની આરતી ઉતાર્યા બાદ સમાજમાં એકતા વધે તે માટે પરિણામલક્ષી પ્રયત્નો કરવાની પ્રતિજ્ઞા પણ લેવાઈ હતી. આ અવસરે ઉપસ્થિત મંત્રી દિલીપસિંહ ઠાકોર અને ગુજરાત વેર હાઉસિંગ કોર્પોરેશનના ચેરમેન મગનલાલ માળીએ એકતા યાત્રાના આયોજનના રાજ્ય સરકારના નિર્ણયને બિરદાવી આ યાત્રાને પૂર્ણપણે સફળ બનાવવા હાકલ કરી હતી. આજે ગુજરાતમાં બીજા તબક્કાની એકતા યાત્રાની શરૂઆત બનાસકાંઠામાં ધાખા ગામથી કરવામાં આવી રહી છે. આપણે સૌ જાણીએ છીએ કે સરદાર વલ્લભભાઈ પટેલે સમગ્ર દેશને એક કરવાનું કામ કર્યું હતું. હંમેશા એ ખેડૂતોના હામી રહ્યા હતા અને દેશને આઝાદી અપાવવા માટે પણ સરદાર વલ્લભભાઈ પટેલે જે રીતે કામ કર્યું હતું અને આ દેશમાં 562 રજવાડાઓને એક કરીને લોકશાહી અપાવવાનું કામ કર્યું હતું, અને એ જ સરદાર વલ્લભભાઈ પટેલનું 31 ઓક્ટોબરે આ દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈના હાથે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા 182 મીટરની એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું આ દેશને સમર્પિત કરવામાં આવ્યું છે, અને એમના જ યાદમાં અને એમને ભાવાંજલિ આપવા માટે આ બીજા તબક્કાની એકતા યાત્રા આજે ધાખા મુકામેથી કરવામાં આવી છે. મોટી સંખ્યામાં અહીંયા આ વિસ્તારના પૂર્વ ધારાસભ્યો, સંગઠનના સાથીઓ અને ગામ લોકો અને સરપંચો અને તાલુકા જિલ્લાના સમગ્ર જિલ્લામાંથી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સદસ્યો પણ ઉપસ્થિત રહીને સરદાર સાહેબના પગલે ચાલવાનું આજે પ્રતિજ્ઞા લીધી. ગુજરાત સરકાર દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટીના એકતા યાત્રાની બીજા તબક્કાની યાત્રા આજથી ધાનેરા તાલુકાથી શરૂઆત થઈ છે. માનનીય મંત્રી શ્રી દિલીપજીએ રથને પ્રસ્થાન કરાવ્યા પછી અત્યારે આખા ગુજરાતમાં બધી જ જગ્યાએ સરદાર સાહેબની એકતાની વાત તમામ સમાજ, તમામ ધર્મના લોકો એક થઈને રહે અને દેશની આંતરિક સુરક્ષા જાળવી રાખવા માટે સંકલ્પબદ્ધ થાય એવા સંકલ્પ લેવડાવવા માટે સરકારના પ્રતિનિધિ તરીકે ધાનેરા તાલુકામાં આજે આવવાનું થયું છે. આપણે સૌ સાથે મળીને સરદાર સાહેબને જે એમની પ્રતિભા જેવી
ઊંચી 182 મીટર પ્રતિમાને આપણે જીવનમાં દર્શન કરીને એમની જે વાતો હતી જીવનમાં ઉતારીએ અને આપણે સૌ એક થઈને આ ભારતના તમામ સમાજોનું તમામ લોકોનું કલ્યાણ થાય એ દિશામાં આગળ વધીએ એવા ભાવ સાથે આ યાત્રા લઈને અમે હાલ ધાનેરા તાલુકામાં ફરી રહ્યા છીએ. બુધવારે બનાસકાંઠા જિલ્લામાં જલારામ જયંતિની ભવ્ય ઉજવણી થઈ હતી અને ઠેર ઠેર જલારામ બાપાના ભક્તો દ્વારા અનેક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ત્યારે બનાસકાંઠાના દિયોદર ખાતે પણ જલારામ જયંતિ પ્રસંગે ભવ્ય માહોલ જોવા મળ્યો હતો અને જલારામ જયંતિની શાનદાર ઉજવણી પણ કરવામાં આવી હતી. જલારામ જયંતિની ઉજવણી પ્રસંગે સવારે વિશાળ શોભાયાત્રા યોજાઈ હતી. આ શોભાયાત્રા દિયોદરના રામજી મંદિરથી પ્રારંભાઈ બજારમાં ફરી હતી. જલારામ જયંતિ પ્રસંગે યોજાયેલી આ ભવ્ય શોભાયાત્રામાં ભાવિક ભક્તો વિશાળ સંખ્યામાં જોડાયા હતા. આ ઉપરાંત રાત્રિના સમયે પણ જલારામ જયંતિ નિમિત્તે ભવ્ય સંતવાણી કાર્યક્રમ પણ યોજાયો હતો. આ ડાયરામાં ગુજરાતના નામાંકિત કલાકારો હકાબા કડવી, મેહુલ મહારાજ, આશા ગોસ્વામી અને નવીન ભાટીએ મોડી રાત સુધી ભજનોની રમઝટ બોલાવી ભક્તિમય માહોલ સર્જી દીધો હતો. દિયોદરના પીએસઆઈ પીડી સોલંકી, લોહાણા સમાજના આગેવાનો, યુવાનો તેમજ મહિલાઓએ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ડાયરાની મજા માણી હતી. બનાસકાંઠાના ધાનેરા ખાતે પણ ઓલિયા સંત પૂજ્ય જલારામ બાપાની 219મી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જલારામ બાપાની મહાઆરતી તેમજ શોભાયાત્રા સહિતના અન્ય ધાર્મિક કાર્યક્રમો સંપન્ન થયા હતા. ધાનેરા ખાતે ડીસા રોડ પર આવેલા જલારામ મંદિરમાં જલા બાપાની 219મી જન્મ જયંતિ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ પૂજા અને મહાઆરતી યોજાયા બાદ સાંજે વિશાળ શોભાયાત્રા યોજાઈ હતી. જલારામ મંદિરથી શરૂ થયેલી આ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરી અને તેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. નગરના મુખ્ય માર્ગો પર ફરેલી આ શોભાયાત્રાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. દર્શક મિત્રો, સમય છે ફરી એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. ડીસા કોર્ટે આપ્યો અનોખો ચુકાદો. પાલિકાના પૂર્વ ચીફ ઓફિસર સહિત અન્ય બે વ્યક્તિઓને દારૂ પીવાના ગુનામાં આપી સરકારી હોસ્પિટલની એક માસ સુધી સફાઈ કરવાની સજા. તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ. હવે મુંજાશો નહીં. ખેતી પાકને રોજ અને ભૂંડથી બચાવવા માટે આશાપુરા વાડના થાંભલા આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ સબસિડી માન્ય સંસ્થા 10 વર્ષની ગેરંટી આપે છે. આશાપુરા તારની વાડ, ચિંતા મુક્ત ખેડૂત અને ખેતી. વિશેષ જાણકારી માટે સંપર્ક કરો. દેવદર્શન હાઇટ્સ ધ લક્ઝુરિયસ 2 BHK ફ્લેટ્સ, જેમાં એક હોલ, 2 બેડરૂમ, કિચન એટેચ અને કોમન ટોયલેટ, સ્ટોરરૂમ, વાસણ કપડા માટે ચોકડી, આધુનિક લિફ્ટ, પાણી માટે પર્સનલ બોર દ્વારા 24 કલાક પાણીની સુવિધા, વિશાળ પાર્કિંગ, કન્સીલ ISI માર્કાનું વાયરિંગ અને વોટર સપ્લાયિંગ, એલ્યુમિનિયમ સેક્શન, હાઈ પેસેજ અને ફ્લશ ડોરની સુવિધા મળશે. તો ભૂકંપ પ્રતિરોધક સ્ટ્રક્ચર ડિઝાઇન વાળા ફ્લેટમાં આપના ફ્લેટનું બુકિંગ આજે જ કરાવો. સંપૂર્ણ સુવિધાયુક્ત લક્ઝુરિયસ ફ્લેટ એટલે દેવદર્શન હાઇટ્સ. સરનામું દેવદર્શન હાઇટ્સ, છબીલદાસ સોનેથા, કિશોર પાર્ક, નવા બસ સ્ટેન્ડ સામે, KVK ની બાજુમાં, ડીસા પાલનપુર હાઈવે, ડીસા. સંપર્ક 94-263-30-681 અને 99-048-11-108. સંપૂર્ણ સુવિધાયુક્ત લક્ઝુરિયસ ફ્લેટ એટલે દેવદર્શન હાઇટ્સ. લોન પેપર ઉપલબ્ધ, પોશ એરિયામાં રેડી પોઝિશન ફ્લેટ જોવા આજે જ મુલાકાત લો દેવદર્શન હાઇટ્સ. વિશ્વાસ ઓર્થોપેડિક ટ્રોમા એન્ડ એડવાન્સ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટર, જે આપને આપે છે જીવનના દરેક તબક્કે જીવવાની સરળ રીત. જોઈન્ટ રિપ્લેસમેન્ટ બાદ આપ સાયકલિંગ, સ્વિમિંગ અને ડાન્સિંગ
સરળતાથી કરી શકો છો. અકસ્માત કેસમાં તાત્કાલિક સારવાર માટેનું અદ્યતન ટ્રોમા સેન્ટર, જે આપને આપની સામાન્ય પ્રવૃત્તિમાં ઝડપથી પરત ફરવા માટે કટિબદ્ધ છે. હાઈટેક મોડ્યુલર ઓપરેશન થિયેટર સ્પેશિયલી ફોર જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી. આપની સેવામાં હાઈલી ક્વોલિફાઈડ એન્ડ એક્સપિરિયન્સ સર્જન ડોક્ટર પ્રવીણ ઠક્કર, ડોક્ટર અંકિત પઢિયા, હાઈલી ક્વોલિફાઈડ એનેસ્થેટિસ, નર્સિસ અને ફિઝિયોથેરાપિસ્ટ આપને શ્રેષ્ઠ માર્ગદર્શન આપવા માટે સમર્પિત છે. સ્થળ વિશ્વાસ ઓર્થોપેડિક હોસ્પિટલ, રિલાયન્સ પેટ્રોલ પંપની સામે, હાઈવે ડીસા. ફોન નંબર 228-772-222-201, મોબાઈલ નંબર 94-294-22. પ્રેઝન્ટિંગ શોપ સેફ મોબાઈલ એપ્લિકેશન વિચ પ્રોવાઈડ ગ્રેટ ફીચર્સ સચ એઝ બિઝનેસ લિસ્ટિંગ, ફૂડ ડિલિવરી, ઓનલાઈન શોપિંગ, હોલીડેઝ, લોકલ ઓફર્સ, બાય એન્ડ સેલ યોર ઓલ્ડ પ્રોડક્ટ્સ. Now we are introducing our new feature, food home delivery on ShopSave. When you are hungry but busy in your work, don't worry, ShopSave is here for you. Just find your favorite food from your favorite local restaurants. So grab your phone, place order, and get your favorite food delivered at your doorstep. Download ShopSave mobile application from the Play Store. વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. દારૂ પીવું સ્વાસ્થ્ય માટે હાનિકારક છે અને ગુજરાતમાં તો દારૂ પીવું પણ ગુનો છે, કારણ કે ગુજરાત એક ડ્રાય સ્ટેટ છે. ત્યારે ડીસાની સેશન્સ કોર્ટે દારૂબંધી પણ એક દાખલારૂપ સજા ફટકારી છે, અને તે પણ ડીસા નગરપાલિકાના પૂર્વ ચીફ ઓફિસરને. પાલિકાના પૂર્વ ચીફ ઓફિસરને એક માસ સુધી ડીસાની સરકારી હોસ્પિટલમાં વિડીયો મોનિટરિંગ સાથે સફાઈ કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. સજા તો અનેક પ્રકારની હોય છે, પરંતુ ડીસાની સેશન્સ કોર્ટે આજે સમાજમાં દાખલારૂપ સજા ફટકારી છે. વર્ષ 2009 સાલમાં દારૂની મહેફિલ માણતા ઝડપાયેલા ડીસા નગરપાલિકાના પૂર્વ ચીફ ઓફિસર અને અન્ય લોકોને ડીસાની સેશન્સ કોર્ટે અનોખી સજાનો હુકમ ફરમાવ્યો છે. કોર્ટે આ તમામ લોકોને સમાજમાં દાખલો બેસાડવા માટે સામાજિક કાર્ય કરવાની સજા ફટકારી છે. ડીસા કોર્ટ દ્વારા આરોપીઓને સતત એક માસ સુધી, એટલે કે 16 નવેમ્બરથી 15 ડિસેમ્બર સુધી ડીસાની સરકારી હોસ્પિટલમાં સવારના 10-12 અને સાંજે 4-6 વાગ્યા સુધી વિડીયો મોનિટરિંગ સાથે સફાઈ કરવાની સજા કરવામાં આવી છે. ડીસાના ઇતિહાસમાં આવી સજા પહેલીવાર આપવામાં આવી છે, અને સમાજમાં દાખલો બેસે તે આશય ફરવામાં આવેલી આ સજાથી સમાજમાં એક ઉન્નત દાખલો પણ બેસશે. તારીખ 21-10-2009 રોજ ટોપ ઇન ટાઉન ગેસ્ટ હાઉસમાં ડીસાના તત્કાલીન ચીફ ઓફિસર અને કર્મચારીઓ દારૂ તથા જુગારની મહેફિલ માણતા હોય પોલીસ રેડ દરમિયાન પકડાઈ આવતો તેમને નીકલી અદાલતે 1 માસની સજા અને 1,000 રૂપિયા દંડ કરેલ, અને તે અપીલ તે અનુસંધાને અપીલમાં આવેલ અને અપીલમાં નામદાર સેશન કોર્ટે આજે આ ત્રણેય આરોપીઓને સજાના ભાગરૂપે સિવિલ હોસ્પિટલ ડીસામાં સવારે 10-12 વાગ્યા સુધી અને સાંજે 4-6 વાગ્યા સુધી સફાઈ કામ કરવાનું અને તેનો વિડીયો રેકોર્ડિંગ કરી અને સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને સોંપી અને કોર્ટમાં રજૂ કરવાનો હુકમ કરેલ છે. એટલે સરકારશ્રીના સફાઈના કામકાજના અનુસંધાને નામદાર કોર્ટે ગુજરાતમાં દાખલો બેસે તેવો આ સારા અધિકારીઓ હોવા છતાં આવું કૃત્ય કરેલ એટલે એમને આ સફાઈના કામરૂપે સજા ફરમાવેલ છે, અને એના દાખલાથી બીજા પણ આરોપીઓને દહેશત રહેશે કે આપણે જાહેરમાં સારા માણસો થઈ દારૂનું સેવન કરી જુગારનું સેવન કરી ને આવું કરીશું તો આવું જાહેરમાં સફાઈ કરવી પડશે. એટલે કોર્ટે સરસ દાખલો બેસાડેલ છે. સમાચારો પૂર્ણ કરતા પહેલા જોઈએ આજના મુખ્ય સમાચારો ફરી એકવાર. શરૂ થઈ મગફળીની ટેકાના ભાવે ખરીદી, આયોજનના અભાવે ખેડૂતોમાં જોવા મળ્યો રોષ. રાજ્યમાં એકતાની ભાવના વધારવા રાજ્ય સરકારનો પ્રશંસનીય પ્રયાસ, પ્રથમ તબક્કામાં ભવ્ય સફળતા મળ્યા બાદ જિલ્લા એકતા યાત્રાનો થરાદ અને ધાનેરાથી ફરી શુભારંભ.
જિલ્લામાં જ ઓલિયા સંત જલારામ બાપાની જલારામ જયંતિની ડીસા પાલનપુર બાદ આજે જુઓ દિયોદર અને ધાનેરામાં કેવી થઈ ઉજવણી. ડીસા કોર્ટે આપ્યો અનોખો ચુકાદો. પાલિકાના પૂર્વ ચીફ ઓફિસર સહિત અન્ય બે વ્યક્તિઓને દારૂ પીવાના ગુનામાં આપી સરકારી હોસ્પિટલની એક માસ સુધી સફાઈ કરવાની સજા. તો આ અત્યાર સુધીના વીકે ન્યૂઝ. વધુ નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.